હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે એક સરસ મજાની ચીઝી મેક્રોની બનવાની છે, જે આપણને શીખવવાના છે વિહાંગ ત્રિવેદી. આવો એમને બોલાવી લઈએ. કેમ છો વિહાંગ? બસ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો આજે એક સરસ મજાની ચીઝી મેક્રોની બનવાની છે. એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? હા, સૌપ્રથમ તો આપણે મેક્રોની લીધી છે. ફ્લાવર અને કેપ્સિકમ છે, ધાણા છે સમારેલા, ડુંગળી, ટામેટાં, આદુ મરચાં લસણની પેસ્ટ, શેઝવાન ચટણી, રેડ ચીલી સોસ, ગ્રીન ચીલી સોસ, સોયા સોસ, બટર, ચીઝ, રૂટીનના મસાલા, જરૂર પ્રમાણે તેલ અને પાણી. ઓકે, તો ચીઝી મેક્રોની બનાવવાના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં શું કરવાનું છે? આપણે હવે આ ગ્રેવી ટાઈપનું મિક્સચર રેડી કરીશું. ઓકે, સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું અને તેમાં આપણે એક મોટી ચમચી જેટલું બટર લઈશું અને હવે એમાં એક નાની ચમચી જેટલું બટર બળે નહીં એટલે એટલું તેલ એડ કરીશું. અને હવે આપણે બટરને મેલ્ટ થવા દઈશું. હવે બટર ઓગળવા માંડ્યું છે. હવે આપણે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ લગભગ 1 ચમચી લઈએ છીએ. ઓકે, એક મોટી ચમચી લીધું છે. હવે આપણે એને સાંતળી લઈશું. મેક્રોની છે, પાસ્તા છે, સ્પેગેટી છે, હા, એ બધી આમ તો કહેવાય કે પાસ્તાની અલગ અલગ વેરાયટી કહેવાય, પણ એમાં પણ ખાસ કરીને મેક્રોની જે છે ને એ બધાને બહુ જ ભાવતી હોય ને એમાં પણ બાળકોને મેક્રોની આપી દો તો મજા પડી જાય. હા. અને આપણે મેક્રોનીમાં વેજીટેબલ્સ એડ કર્યા છે એટલે જેને નહીં વેજીટેબલ્સ ના ભાવતો એને મેક્રોની આપો એટલે ખાઈ જ લેશે. અને અત્યારે પાસ્તા મેક્રોનીમાં અલગ અલગ કહેવાય ને સોજીની આવે છે, હોલ વ્હીટ પણ આવે છે, એટલે ખાલી એવું પણ નથી કે મેંદાની જ હશે એને, એટલે આપણે એને જો હેલ્ધી વર્ઝનમાં પણ બનાવીએ તો પણ બહુ સારી રીતે બની જાય છે. હવે આપણે અડધો કપ ડુંગળી લઈશું. અડધો કપ ડુંગળી અને બહુ ઓછા હાફ કપથી પણ ઓછા ટામેટાં, એટલે કે અડધું એકમાંથી આપણે અડધું ટામેટું, અને ફ્લાવર અને કેપ્સિકમ એ પણ હાફ કપ જ છે. અને હવે આપણે એને સોતે કરી લઈશું. આપણે અત્યારે એમાં ફ્લાવર કેપ્સિકમ લીધા છે, એના સિવાય કોર્ન છે કે બ્રોકલી છે, એવા અલગ અલગ વેજીટેબલ્સ, હેલ્ધી વેજીટેબલ્સ લેવા હોય તો પણ લઈ શકાય છે. હવે આપણે શાકને ચડાવવા થોડુંક પાણી ઉમેરીને એને ચડાવી લઈશું. ઓકે, કેમ કે મેક્રોની આપણે બાફીને લીધી છે અને આપણે જે શાક છે એ ચડશે તો એની કચાશ જે છે આપણે ખાવામાં નહીં આવે. ઓકે, હવે આપણે એને ઢાંકીને 5 મિનિટ ચડવા દઈશું. હવે આપણે શાકભાજી જોઈ લઈએ. આપણા બધા વેજીટેબલ્સ ચડી ગયા છે. હવે તેમાં મસાલા કરવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે રેડ ચીલી સોસ એડ કરું છું, હાફ કપ જેટલો. ગ્રીન ચીલી સોસ હાફ કપ જેટલો. શેઝવાન ચટણી લગભગ 1.5 ચમચી જેટલી. સોયા સોસ 2 ચમચી. અને હવે બેઝિક મસાલા કરીશું. મીઠું નાખી દઈશું આપણે 1.5 થી 2 ચમચી જેટલું. આપણે મેક્રોની જે બાફી છે એમાં પણ મીઠું નાખેલું છે, એટલે એ પ્રમાણે બેલેન્સ કરીને. લાલ મરચું નાખી દઈશું અને થોડો ગરમ મસાલો. એટલે ચીઝીની સાથે એકદમ સ્પાઇસી બનશે, કારણ કે આમાં આપણે રેડ ચીલી લીધું છે, ગ્રીન ચીલી અને શેઝવાન લીધું છે, અને એમાં આપણે ગ્રીન ચીલીની પેસ્ટ લીધી છે અને સાથે લાલ મરચું, એટલે એકદમ સ્પાઇસી પણ બનશે અને ચીઝી. હા. હવે આપણે આપણા સોસમાં મેક્રોની એડ કરીશું. 1 બાઉલ મેક્રોની છે. હવે આપણે એમાં મીઠું અને તેલ નાખીને એને બાફી લીધી છે, એ આપણે અંદર એડ કરીશું. અને હવે મિક્સ કરી લઈશું. હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું અને ચીઝ છીણી લઈશું.
ગેસ ઓફ કરી દેજો. એટલે આમાં એકદમ આપણે ઇન્ડિયન ફ્લેવર આપીને આપણે મેક્રોની બનાવીએ છીએ. હવે આપણી રેડી છે. હવે આપણે એને સર્વ કરીશું. ઓકે. હવે આપણે મેક્રોની પર ચીઝ છીણી લઈશું. એકદમ સિમ્પલ છે. હા. આપણને ફ્લેવર પણ ઇન્ડિયન છે એટલે જેને અલગ વ્હાઈટ સોસ કે રેડ સોસ વાળી ના ભાવતી હોય કે ઓછી ભાવતી હોય એમને આ તો ભાવે જ, કારણ કે આમાં ઇન્ડિયન ફ્લેવર છે બધા. અને તમારે મેં સોસ એડ કર્યા છે. જો તમારે ના કરવા હોય તો તમે અચારી ફ્લેવરની પણ બનાવી શકો છો. ઓકે. તો બધાને ભાવે એવી એકદમ ટેસ્ટી આપણી મેક્રોની રેડી છે. તો સરસ મજાની એકદમ ચીઝી મેક્રોની બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. વિહાંગ, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાની ચીઝી મેક્રોની અમારા દર્શકોને શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા વોટ્સએપ નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.